ઘટના જેતપુરની છે. પૂરી ઘટનામાં ઘણા રાસ છે અને અનેક વળાંક છે. વાર્તાની શરૂઆત આ વૃદ્ધથી થાય છે. કાઠિયાવાડી વેશમાં જોવા મળતા આ છે માલિતભાઈ રબારી. દેખાવથી વૃદ્ધ લાગી રહેલ આ માલિતભાઈ બહુ હોશિયાર છે. ભણેલા લોકો છેતરાઈ જાય, પણ આ માણસ ન છેતરાય તેવી તેની હોશિયારી છે. ગઈકાલે આ માલિતભાઈને કારણે બે શખ્સ રંગેહાથ ઝડપાઈ ગયા અને જેતપુર શહેરમાં આ માલિતભાઈની વાહવાહી થઈ રહી છે. માલિતભાઈની વાહવાહી, બે શખ્સને રંગે હાથે ઝડપી લીધા. પોલીસ કરતા પ્રજા હોશિયાર. બે ચોપડી પાસ માલિતભાઈ. તમારી ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ માલિતભાઈ બે ચોપડી પાસ છે અને જેતપુર શહેરમાં દૂધની ડેરી ચલાવે છે. ગઈકાલે માલિતભાઈ ડેરી પર બેઠા હતા અને બે યુવકો આવ્યા. ડેરી પરથી થોડા સામાનની ખરીદી કરી, પરંતુ જે યુવકોએ રૂપિયા આપ્યા હતા તેના પર તેઓને શંકા ગઈ અને માલિતભાઈને એવું લાગ્યું કે આ ખોટા રૂપિયા છે. આ માટે માલિતભાઈએ બીજા વેપારીની મદદ લીધી અને આ બંને યુવકોને રોક્યા અને તેની પાસે રહેલ સામાનની તપાસ કરી, તો બીજા અનેક રાજ સામે આવ્યા. બે યુવકને રોકતા શું મળી આવ્યું તેની છે આ કહાની. હાથ ભાંગી નાખ્યો, પગ તોડી નાખો, જીવતા દફનાવી દો, હવે જીવતા ન જવા જોઈએ. માલિતભાઈની શંકા સાચી પડી. આ બંને મિત્ર નકલી નોટના વેપારી હતા. જેતપુર શહેરમાં અનેક વેપારીને નકલી નોટો પકડાવી છે, જે નકલી રૂપિયા આપ્યા હતા. તમામ રૂપિયાની એક જ સિરીઝ હતી. જેતપુરની ભર બજારમાં સ્થાનિક લોકોએ આ નકલી રૂપિયાના વેપારીની ધોલાઈ કરી નાખી. સ્થાનિક પોલીસને જાણ થતા જ પોલીસ ઘટનાસ્થળ પર દોડી આવી અને માંડ માંડ આરોપીઓને છોડાવ્યા. પૂરી ઘટનામાં જેણે આરોપીને રંગેહાથ ઝડપી પાડ્યા છે તે માલિતભાઈને સાંભળીએ તે શું કહે છે. કેવી રીતે આરોપી ઝડપાયા તેની પૂરી વિગત તેમની પાસે છે. અમારું કઈ દેખાય છે આમ જોયું તો એમાં કઈ બરાબર ન દેખાણું, તો બાજુવાળાને પૂછ્યા તને આપી એટલે કે મને આપી દે. કઈ બે મિક્સ કરી મિલાવી તો એક સીરીઝ નીકળી બેને શંકા પડી એટલે વાંચી ગયા તો પુલમાં ઊભા હતા ત્યાં ઝડપાઈ ગયા. પેલા જ્યાં વટાવતા હતા બીજી નોટ તો પેલા લેતા નહીં, એની પાસે ખોટી નોટું છે તો પબ્લિકે પકડી લીધા. કોણ છે નકલી નોટના વેપારી, કઈ રીતે છાપ કામ કરતા હતા? ટીવી સ્ક્રીન પર જોવા મળતા બંને નકલી નોટના વેપારી છે. અહીં જેતપુરમાં નકલી પૈસા વટાવવા માટે આવ્યા હતા. પોલીસે તેની ધરપકડ કરી ત્યારે તેની પાસેથી બીજો મુદ્દા માલ પણ મળી આવ્યો હતો. મોહમ્મદ સિરાજ અબ્દુલ હમીદ સિરાજ, અમન મિયા ઉમર મિયા કાદરી સૈયદ. આ બંને શખ્સે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તેઓ નકલી નોટ છાપી માર્કેટમાં વટાવતા હતા અને જેતપુર શહેરમાં નકલીનો ખેલ કરતા હતા એવું પોલીસે જણાવ્યું. આ બંને આરોપી પાસેથી 50થી વધારે 100ના દરની નોટ, 500ના દરની બે નોટ અને 200ના દરની એક નોટ મળી આવી હતી. સાથે તપાસમાં એક પ્રિન્ટર અને પ્રિન્ટ કરવા માટેની શાહી અને ખાસ પ્રકારના બોન્ડ પેપર પણ પકડાયેલા હતા. પોલીસે આ મુદ્દામાલ કબજે કરી તપાસ તેજ કરી હતી. કેવો છે આરોપીનો ઇતિહાસ? 30 વર્ષનો મોહમ્મદ સિરાજ અબ્દુલ હમીદ સિરાજ એ પહેલા દુબઈમાં નોકરી કરતો હતો અને હાલ તે ધોરાજીના બહારપુરા વિસ્તારમાં રહે છે. આરોપીનો બીજો કોઈ ભૂતકાળ સામે નથી આવ્યો. હજી પોલીસ તપાસ ચલાવી રહી છે. આ ડુપ્લિકેટ નોટનું કનેક્શન કોઈ વિદેશ સાથે તો નથી જોડાયેલ? કોઈ બહારની તાકાત તો આ વ્યક્તિ પાસે આવું કામ નથી કરાવી રહી? વગેરે એંગલ ઉપર હવે પોલીસ તપાસ ચલાવશે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આગળની તપાસ તો એને ઘરેથી જો હે, જો મેઇન આરોપી જો છે એમાં મોહમ્મદ સિરાજ અબ્દુલ ધડા રહેવાસી ધોરાજી અને જો બીજો આરોપી અમીન મિયા ઉમર મિયા કાદરી. તો મોહમ્મદ સિરાજ અબ્દુલ મિયાને ઘરથી જો હે આજે 1400ના જાલી નોટ, 2500ના જાલી નોટ અને 1200નો જાલી નોટ અને એને સાથે એક પ્રિન્ટર જો છે અને 9 ઇંકના કાર્ટરેજ એમની રિકવરી આજે અબ્દુલ હમીદને ઘરેથી થઈ. મોહમ્મદ સિરાજ અબ્દુલ મિયાને હમીદને ઘરેથી. જેતપુરના જાગૃત નાગરિકે પોતાની સૂઝબૂછથી તાત્કાલિક પગલાં લઈ બે આરોપીને પકડાવી તો દીધા. સાથે હવે પોલીસ યોગ્ય પગલાં લઈને આરોપીને કડકમાં કડક સજા થાય તો લોકોએ દાખવેલ જાગૃતિને યોગ્ય પ્રોત્સાહન મળે. યોગેશ ધારૈયા, બીટીવી ન્યૂઝ, જેતપુર.